એક ભેંસ અને એક વાછડી રમેશભાઈને વેચવાના છે. વિડીયો પૂરો જોતા રહેજો, ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઈક શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રમેશભાઈને આ ભેંસ અને વાછડી એકદમ વ્યાજબી ભાવે વેચવાના છે. સૌપ્રથમ ભેંસની વાત કરું તો આ ભેંસ ત્રીજા વેતરની અંદર ભેંસ છે અને આગળના વેતરમાં એક ટાઈમનું દૂધ 10 લીટર હતું અને બે ટાઈમનું આખા દિવસનું દૂધ 20 લીટર દૂધ છે. અને વ્યાવાની અંદર માત્ર 10 દિવસની વાર છે. આ ભેંસ 10 દિવસની કાચી છે અને 10 લીટર દૂધ છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલા રમેશભાઈનો કોન્ટેક કરજો. રમેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ભેંસ રૂબરૂ જોવા જાવ તે પહેલા રમેશભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ભેંસ વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ત્રીજું વેતર છે, 10 લીટર દૂધ છે અને 10 દિવસની કાચી ભેંસ છે. ફૂલ જવાબદારી સોજી ભેંસ. અને ભેંસની સાથે બીજી એક વાછડી પણ આપવાની છે. વાછડી પણ સારી અને સોજી વાછડી છે, ટોટલ જવાબદારી. કિંમતની વાત કરું તો વાછડીની કિંમત માત્ર 5,000 રાખેલી છે અને ભેંસની કિંમત 1,20,000. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે. કિંમત અંદાજિત છે. ભેંસ વાછડી લેવાના હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો રાજકોટ અને હરિપર ગામે જોવા મળશે. ભેંસ અને વાછડી લેવાના હોય તો રમેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાય લખી મેસેજ કરજો. યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ. લિંક ઉપર ક્લિક કરી ભેંસ વાછડી લઈ શકશો. વિડીયો નીચે રમેશભાઈ નામ 9675 વાળા નંબર ઉપર ફોન કરી બંને વસ્તુ લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.